बनासकांठा जिल्लामां छेल्ला बे महीना दरमियान कोरोना वायरसनी महामारीए विकराळ स्वरूप धारण कर्युं हतुं। आ कोरोना वायरसनी महामारीमां अनेक लोको संक्रमित थया हता अने अनेक लोको मोतने भेट्या हता। आ परिस्थितिने पहोंची वळवा माटे बनासकांठा जिल्लामां मोटा भागना तमाम तालुकाओमां लोको द्वारा स्वैच्छिक लॉकडाउन करवामां आव्युं हतुं, जेना कारणे लोकोनी अवरजवर घटे अने कोरोना वायरसना केसो पण ओछा थाय। तो बीजी तरफ खेडूतोनी सौथी वधु अवरजवर खेतीवाड़ी उत्पन्न बजार मार्केटयार्डमां होय छे, जेना कारणे रोज मोटी संख्यामां खेडूतो पोताना मालनी हराजीमां होय छे, जेना कारणे संक्रमण वधवानी शक्यताओ वधारे जोवा मळती हती। आ परिस्थितिमां खेडूतोनुं संक्रमण वधे नहीं ते माटे खेतीवाड़ी उत्पन्न बजार समिति द्वारा बनासकांठा जिल्लाना तमाम मार्केटयार्ड बंद करी देवामां आव्या हता। 25 दिवस सुधी बनासकांठा जिल्लाना तमाम मार्केटयार्ड बंद रह्या हता। बनासकांठा जिल्लामां कोरोना वायरसना केसमां घटाडो थता हवे धीमे धीमे सरकार द्वारा तमाम धंधा रोजगारो फरीथी खोलवा माटे सूचनाओ आपवामां आवी छे, जे अंतर्गत आजे बनासकांठा जिल्लाना तमाम मार्केटयार्ड सवारे 9 થી બપોરે 3 વાગ્યા સુધી ખોલવામાં આવ્યા હતા। માર્કેટયાર્ડ ખુલતાની સાથે જ વેપારીઓ દ્વારા બાજરી, રાજગરો, એરંડા જેવા પાકની હરાજી શરૂ કરવામાં આવી હતી। પ્રથમ દિવસે ડીશા માર્કેટયાર્ડમાં 10-15 ખેડૂતો પોતાના માલને લઈને હરાજીમાં જોડાયા હતા। ડીશાનું માર્કેટયાર્ડ અંદાજે 25-1 દિવસથી લોકડાઉનના લીધે ખુલ્યું છે। માલની આવકો સારી છે, ભાવ પણ સારા છે ખેડૂતોને, અને આવકો બધા રાયડો, એરંડા, ઘઉં, બાજરી, રાજગરો તમામ કોમોડિટીની આવકો સારી છે અને ભાવ પણ સારા મળે છે। સવારે 6 વાગ્યાથી સાંજના 3 વાગ્યા સુધી માર્કેટયાર્ડનું કામકાજ ચાલુ છે અને ખેડૂતોની આવક પણ સારી છે। 3 વાગ્યા સુધીનો ટાઈમ રાખ્યો છે, તમારો ફાયદાકારક છે શું? ના, ફાયદાકારક એટલે મૂળ 3 વાગ્યે કામ પતી જાય છે, કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે કામ કરવું પડે છે વેપારીને, અને ખેડૂતો પણ એનું પાલન કરે છે। કોરોના વાયરસની મહામારીમાં સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ ખેડૂતોની બની છે। બનાસકાંઠા જિલ્લો આમ તો મોટા ભાગે ખેતી આધારિત જિલ્લો છે, જેના કારણે ચાલુ વર્ષે પણ કોરોના વાયરસની મહામારીમાં ખેડૂતોએ પોતાના પાકમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે। ખાસ કરીને ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ મોંઘા દાટ બિયારણો લાવી બાજરી, રાજગરો, એરંડા સહિત અનેક પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ કોરોના વાયરસની મહામારીના કારણે સતત વધતા જતા કોરોના વાયરસના કેસના કારણે તમામ રાજ્ય બંધ કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે બનાસકાંઠા જિલ્લાનો ખેડૂતોનો દ્વારા તૈયાર કરવામાં આવેલો પાક બંધ થઈ ગયો હતો, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો। તો આ તરફ 25 દિવસ સુધી ખેડૂતોનો માલ માર્કેટયાર્ડમાં વેચવાના ના આવતા ખેડૂતોને 25 દિવસ સુધી ભારે હાલાકી ભોગવી પડી હતી। ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના તમામ માર્કેટયાર્ડ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખોલવામાં આવતા 25 દિવસ બાદ ખેડૂતોના મોઢા પર ખુશી જોવા મળી હતી। આજે પ્રથમ દિવસે લાંબા સમય બાદ ખેડૂતોને હરાજીમાં જોડાયા હતા અને પ્રથમ દિવસે જ ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી। હું ખેડૂત તરીકે અહીં રાજગરો લઈને આવ્યો છું। રાજગરાની આવક માર્કેટમાં સારી છે, જે 25 દિવસ લોકડાઉન રહ્યું તે દરમિયાન થોડી ઘણી અવગવડ પડી, સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમારે ખેડૂતો રહેવું પડે, પણ જ્યારે આ માર્કેટ ખોલ્યું ત્યારે માલો માર્કેટમાં આવે છે, ભાવો સારા મળી રહ્યા છે અને 3 વાગ્યાનો જે ટાઈમ છે એ બહુ અનુકૂળ છે, ખેડૂત માટે ઘણું સારું છે। હાલ રાજગરામાં ઉપરમાં 890 રૂપિયા છે, 800 થી 890 રૂપિયા।